પ્રણામ મિત્રો. ઘણા વખતથી મારા મગજમાં એક વિચાર ચાલતો હતો કે આપણે દાન કરવું હોય તો આપણો એક પણ પૈસો ખર્ચ્યા વિના આપણે ઘણું બધું દાન કરી શકીએ છીએ. આપણો પોતાનો એક પણ પૈસો ખર્ચ્યા વગર, એક પણ પૈસો આપ્યા વગર આપણે ઘણું બધું અને ઘણું સારું મોટી સંખ્યામાં આપણે દાન કરી શકીએ છીએ. કેવી રીતે? એક સિમ્પલ રસ્તો, બરાબર સાંભળજો. યોગ્ય લાગે, આ રસ્તો યોગ્ય લાગે તો બધાને શેર કરજો. બધાને શેર કરીને બધાને જીવદયામાં, ધર્મના પ્રસંગમાં પૈસા વાપરવા માટેની પ્રેરણા કરજો. બહુ સરળ રસ્તો છે. તમે જેટલા પૈસા કમાવો છો ને એમાંથી એક પણ રૂપિયો તમારે આપવાનો નથી. પણ કેવી રીતે? માની લો કે તમારી પાસે 5 લાખ રૂપિયા છે, 1 લાખ રૂપિયા, ચાલો માની લો 1 લાખ રૂપિયા છે. હવે તમારે એ 1 લાખ રૂપિયા તમારી પાસે પડ્યા છે. તમારે 1 લાખ રૂપિયામાંથી એક પણ રૂપિયો તમારે દાન કરવાનો નથી. છતાં પણ દર મહિને તમે 700, 800, 1000 રૂપિયા તમે દાન કરી શકો. એક સેમ્પલ આપું છું, વધુ પણ થઈ શકે. તમારે 1 લાખ રૂપિયા બેંકમાં કે પોસ્ટ ઓફિસમાં મૂકી દેવાના. દર મહિને જે વ્યાજ આવે એ વ્યાજ તમારે જીવદયામાં વાપરી દેવાનું છે ને મિત્રો. સરળ રસ્તો. એક પણ પૈસો આપણો પોતાનો નથી આપવાનો. લાખ રૂપિયા તો આપણા જમા જ રહેવાના છે, આપણી પાસે જ રહેવાના છે પૈસા. પણ એનું જે વ્યાજ આવે, ગવર્મેન્ટ જે વ્યાજ આપે, જે પોસ્ટ ઓફિસનું વ્યાજ હોય, બેંકનું વ્યાજ હોય, મંથલી ઇન્કમમાં મૂક્યા હોય તો જે એનું વ્યાજ હોય એ વ્યાજ તમારે જીવદયામાં વાપરી દેવાનું. દર મહિને 1000 રૂપિયા, 800 રૂપિયા જે વ્યાજ આવે એનું તમે કરી શકો. 5 લાખ હોય તો તમે વધારે કરી શકો, 4-5 હજાર રૂપિયા કરી શકો. તમે પોતાનો પૈસો એક પણ નહીં ખર્ચવાનો અને આ રીતે તમે દાન કરી શકો મિત્રો. વિચારજો, આ રસ્તો બહુ સરળ રસ્તો છે. આપણો પોતાનો પૈસો એક આપવાનો નથી. જે ગવર્મેન્ટ વ્યાજ આવે છે એ વ્યાજ તમે આપી દો. કારણ કે વ્યાજ પર તો હક તમારો છે, એટલે લાભ તમને જ મળે. મિત્રો, આ રસ્તો કેવો લાગ્યો? દરેકને આ શેર કરજો. દરેકને આ રસ્તો શેર કરજો અને ઘણી બધી રકમ જીવદયાની અંદર વપરાશે. બીજી વાત કે મોટા જે જીવદયાના કામ કરે છે લોકો, એને તે તો રકમ મળી રહે છે, એ લોકોને પૈસા મળી રહે છે. મેં ઘણા એવા જોયા છે કે જે નાના પાયે જીવદયાનું કામ કરે છે, એમને પૈસા મળવા માટે કામ કરવું છે એમને, પણ પૈસાના કારણે અટકી રહ્યા છે. આપણો પુરુષાર્થ અને આપણો પ્રયત્ન એવો હોવો જોઈએ કે પૈસાના કારણે, આર્થિક કારણોસર કોઈ જીવદયાનું કામ છોડી દે, એવું ન થવું જોઈએ. તો જેટલા નાના જીવદયાના કામો છે જે લોકો કરે છે એ લોકોને તમે આવી રીતે પૈસા આપીને પ્રોત્સાહિત કરો. એ લોકોને યાદ રાખજો, તમારો પોતાનો એક પૈસો આપવાનો નથી. તમારી રકમ તમારા નામે, તમારા ખાતાની અંદર સેફ રાખીને તમારે દાન કરવાનું છે. તમે દાનવીર કહેવાશો મોટા. તમારી જ રકમનું જે વ્યાજ આવે એ વ્યાજ તમારે આપી દેવાનું. અને જે નાના જીવદયાના કામ કરે છે એ લોકોને ખાસ પ્રોત્સાહિત કરજો, એ લોકોને ખાસ મદદરૂપ બનજો. પ્રણામ મિત્રો.